ચૈત્ર માસમાં લીમડાના પાન અને મોરનું ઘણું મહત્ત્વ છે. તેનો રસ પીવાના ઘણા ફાયદાઓ છે. આ રસ તાવ, વાળ, સ્કિન માટે તેમજ લોહીના શુદ્ધિકરણ માટે તો અક્ષીર છે. તેને બે રીતે બનાવી શકાય છે, તો ચાલો જોઈ લઈએ. આ સિઝનમાં લીમડાના પાન ખૂબ જ સરસ આવતા હોય છે. મેં અહીંયા થોડીક લીમડાની ડાળખીઓ લીધી છે. તેની સાથે તેમાં સરસ મજાના સફેદ ફૂલ આવતા હોય છે, જેને લીમડાનો મોર કહેવાય છે. તે પણ થોડીક ડાળખી લીધી છે. મેં આ પાન અને મોર અમારા પાર્કિંગમાં સરસ એવું લીમડાનું ઝાડ છે તેમાંથી લીધો છે. આને મેં બરાબર રીતે ધોઈ અને સાફ કરી લીધો છે. હવે આ ડાળખીઓમાંથી લીમડાના પાનને અલગ કરી અને એક બાઉલમાં રાખી દેશું. આમાંથી બનાવેલા રસને તમે જો નરણા કોઠે પીવો તો જ તેના ફાયદાઓ મળે છે. ચૈત્ર માસમાં આ રસને પીવામાં આવે છે. આ રસને ઘણા લોકો 8 દિવસ, કોઈ 15 દિવસ કે કોઈ આખો મહિનો પણ પીવે છે. આ રસ પીવાથી લોહી છે એ શુદ્ધ બને છે અને આથી સ્કિનના રોગો જેવા કે ખંજવાળ, દાદર, ખરજવું, ગુમડા એ થતા નથી. આ રસ ગરમીમાં થતી એસિડિટીમાં તો ખૂબ જ ફાયદો કરે છે અને તેને પીવાથી તાવ કે શરદી ઉધરસ થતા નથી. અહીંયા મેં બધી જ ડાળખીઓમાંથી લીમડાના પાન તોડી લીધા છે. એક બાઉલ જેટલા લીમડાના પાન છે. હવે આ ડાળખીઓમાંથી લીમડાના મોરને અલગ કરી લેશું અને તેને પણ એક બાઉલમાં રાખતા જાશું. આ રીતે બનાવેલા રસને પીવાથી ઇમ્યુનિટી વધે છે અને ચૈત્ર માસમાં પીધેલા આ રસનો લાભ ભાદરવામાં મળે છે. ભાદરવો એ રોગનો મહિનો કહેવાય છે, પણ જો તમે ચૈત્ર માસમાં આ રસ પી અને ઇમ્યુનિટી વધારી લીધી હશે તો ભાદરવામાં તમને કંઈ જ નહીં થાય. અને આ જ રીતે બધી જ ડાળખીઓમાંથી મોરને અલગ કરી લેશું. જો મોર હોય તો વધારે સારું, અને ના હોય તો ખાલી લીમડાના પાનનો જ્યુસ પણ પી શકાય. આમ બધી જ ડાળખીઓમાંથી મોરને અલગ કરી લેવાનો છે. અહીંયા મેં લીમડાના પાન અને મોરને તોડી અલગ કરી લીધા છે. હવે એક મિક્સર જાર લઈ તેમાં લીમડાના પાન અને મોરને એડ કરી દેશું. ટ્રેડિશનલી લીમડાને ખરેલથી વાટી અને આ રસ બનાવવામાં આવતો. જો તમારે એમ બનાવવો હોય તો બનાવી શકાય. તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી મિક્સરને પલ્સ મોડ અથવા ઓન ઓફ કરી અને સ્મૂથ પીસી લેશું. લીમડાના પાન અને તેના મોરને આ રીતે ફાઇન પીસી લીધા છે. હવે સ્ટ્રેનરથી આ જ્યુસને ગાળી લેશું. મિક્સર જારમાં બીજો અડધો ગ્લાસ પાણી એડ કરી અને તેમાં એડ કરશું. લીમડો એ લીવરનું બેસ્ટ ટોનિક છે. કોલેસ્ટ્રોલને દૂર કરી અને રક્તને શુદ્ધ કરે છે. જ્યુસ બરાબર ગળાઈ જાય એટલે બીજા 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી તેને બરાબર મિક્સ કરી લેશું. સર્વ કરવા ટાઈમે આ જ્યુસમાં થોડાક મસાલા એડ કરીશું, જેનાથી તેનો ટેસ્ટ વધશે અને પચવામાં પણ સરળતા રહેશે. ટેસ્ટ પ્રમાણે સિંધાલું નમક અથવા સંચળ પાવડર એડ કરીશું. ચપટીક જેટલો મરી પાવડર અને ચપટી જેટલી હિંગ એડ કરી તેમાં લીમડાનો રસ એડ કરી દેશું. જીરું પાવડર કે ગોળ પણ નાખી શકાય. આ જ્યુસ મોટા માટે 100 ml અને નાના બાળકો માટે 50 ml એટલી જ માત્રામાં લેવાનો છે. મસાલાને બરાબર મિક્સ કરી લેશું. આટલો કડવો જ્યુસ પીવાથી ઘણા લોકોને વોમિટ થઈ જતી હોય છે, તો તેના માટે બીજી રીત જોઈ લઈએ. કોઈ એક વાસણમાં 15 થી 20 નંગ જેટલા લીમડાના પાન એડ કરશું અને તેમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેશું. તેને બરાબર મિક્સ કરી આખી રાત પલળવા માટે રાખી દેવાના. પાંદને મેં આખી રાત પાણીમાં પલાળેલા છે. તમે અત્યારે જોઈ શકો છો પાંદ નીચે બેસી ગયા છે, જ્યારે પલાળેલા હતા ત્યારે ઉપર હતા. હવે આ પાણીને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને પાંદને હાથેથી મસળી લેશું. પાન બરાબર મસળાઈ જાય એટલે ફરીવાર આ પાણીને ગાળી અને સર્વ કરીશું. જ્યુસ જેટલું જ આ પાણી ફાયદાકારક છે, એટલે જ્યુસના બદલે આનું સેવન કરી શકાય. તો ફ્રેન્ડ્સ, આ ચૈત્ર મહિનામાં બેમાંથી કોઈ પણ એક રીતે જ્યુસ બનાવી તમારી અને તમારા ફેમિલીની ઇમ્યુનિટી વધારો. જો તમને આજનો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક ચોક્કસથી આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને વધુને વધુ ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને સાથે ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી દેજો.